ના રે તાત્યા, કાલે मार्केट में सोयाबीन दई આવ્યો ના તું? હા નાનો, કાલે દઈ આવ્યો ના. હા, કેટલા થયા પૈ સોયાબીન? કાંઈ નહીં, વાનના 20 ક્વિન્ટલ થયા જેમ તેમ. તરી બી આવો લે ના રે તાથ્યા, 4 એકરના હિસાબથી. હા વાનના, પણ હું એ 26-27નો અંદાજ લગાડે તો. હા હું કહું, શું ભાવ ગયા સોયાબીન? 5નો ભાવ મળ્યો. હા, આવલ ભાવ મળી ગયો. વળી તારા જોન 2 એકર કેળાય અને આ સોયાબીનના પૈસા વાપરાન થઈ જશે. હા ના હો, આ બી બરોબર હે. ભગવાન આપને કેટલું બી દેજ, કમી જ વાટ જ. આપનું રોજ ઘેર ચાલી રહી, પેટ ભરાઈ રહી, ઇનામે જ સમાધાન હે.